नमस्कार बहन, आज तारीख 7 ऑक्टोबर 2020 आप बैंकिंग ख्याल अंतर्गत बात करता जे अंतर्गत बैंक नो उद्भव केवी रीते थयो एनी चर्चा करता तो ब्रिटिश बैंकिंग पद्धति नो विकास केवी रीते थयो अने भारतीय बैंकिंग पद्धति नो विकास केवी रीते थयो ए संदर्भ में आज आप चर्चा करवा। आधुनिक बैंकिंग पद्धति ब्रिटिश बैंकिंग पद्धति आधार पर रचायेली होवाथी ब्रिटिश बैंकिंग पद्धति विकास की आप चर्चा करनी जरूरी है। ब्रिटन में एडवर्ड त्रीजा शासन दरमियान नाणावट कार्य नाणावटीओ ने उपाड़ी लीधु। ब्रिटन में आता परदेशी प्रवासी वेपारी विदेशी चलण बदला में ब्रिटिश चलण आपता ब्रिटिश माथी परदेश पाछा जता लोकोने ब्रिटिश चलण बदला में विदेशी चलण आपता आ बाबत जोवा मळती। राणी एलिजाबेथ शासनकाल दरमियान विदेश व्यापार विकास ने लीधे तथा अमेरिका माथी सोना नी आयात ने लीधे ब्रिटन में आधुनिक बैंकिंग ना विकास माटेनी एक प्रारंभिक भूमिका रचाई। जमीन ए मात्र संपत्ति नू स्वरूप छे ए रूढ़िगत व्याख्या बदलावा लगी। शहरी वेपारी और ग्रामीण विस्तार मूड़ी अमुक भाग ए नाना स्वरूप में राखवा लग्या था, परंतु राजकीय अस्थिरता और वारंवार थता आंतर विग्रहों ने कारण माल मिलकत की सलामती बहुज ओछी हती। पोतानी पासे वधारानुं नाणुं क्यां राखवुं ए लोकोने माटे एक प्रश्न हतो। ते समये सोना और चांदीना सिक्का चलन में होवाथी लोको पोतानी बचत आ कीमती धातुओना सिक्काओं में ज राखता था, परंतु आवक सिक्काओ पण पोतानी पासे राखवामां जोखम हतुं। आवा संजोगों में लोकोए तेमनी बचत प्रतिष्ठित और विश्वासपत्र सुवर्णकारों ने त्यां थापण रूपे मूकवानुं शुरू कर्युं। सुवर्णकारों पोताना धंधाने लीधे पोताना घरमां अथवा दुकानमां मजबूत तिजोरीओ राखता। शरूआतमां लंडनमां लोको तेमनी बचत सोनू अने कीमती धातुओ लंडनना किल्लामां सिटी टावर ऑफ लंडन में राखता था। गमे ते वक्ते तेमने उपाड़वानी छूट हती। ब्रिटन में जे राजा हता ए राजा ते समय ते अंगेनी जवाबदारी स्वीकारी हती, परंतु ईस्वीसन 1640 में नाणाकीय कटोकती ने लीधे ते वक्ते राजा चार्ल्स पहलाए लंडनना किल्लानुं बधुं ज सोनू अन्य थापणो जप्त करी लीधी हती। राजाना आ पगलाने कारणे प्रजानो जे विश्वास तो ए विश्वास डगी गयो अने शहरी वेपारीओ तथा अन्य लोको रोकड नाणा विश्वासपात्र सुवर्णकारोने त्यां राखवानुं शरू कर्युं। आमांथी जाहेर बैंकिंग प्रथाने प्रोत्साहन मळेलुं होय तेम जोई शकाय। सुवर्णकारो पासे सुरक्षित रीते राखवा माटे नाणाकीय थापणोनो विपुल जथ्थो एकत्रित થવા માંડ્યો। સુવર્ણકારો આ નાણાંની પહોંચ રસીદ લખી આપતા હતા, તેમાં નાણાં સાચવવા માટે મૂકી જનાર વ્યક્તિને અથવા તો તે પહોંચ લઈને આવનાર વ્યક્તિને તેમાં દર્શાવેલી રકમના નાણાં જ્યારે માંગવામાં આવશે ત્યારે ચૂકવી આપવામાં આવશે એવું મતલબનું લખાણ કરી આપવામાં આવતું હતું। શરૂઆતમાં થાપણદારોની થાપણો સાચવવા માટે સુવર્ણકારો તેમની પાસેથી અમુક રકમ વ્યાજ કે કમિશન સ્વરૂપમાં લેતા હતા। આ પ્રથાના બે પરિણામ આવ્યા, એક ચલણી નોટો બહાર પાડવાની પ્રથાનો આરંભ થયો અને બીજી બાજુ લોકો નાણાકીય થાપણો એકત્રિત કરવાની ડિપોઝિટ બેન્કિંગની પ્રવૃત્તિનો આરંભ થયો। સુવર્ણકારો પાસે જમા રાખેલી થાપણોની જ્યારે પણ થાપણદારને જરૂર પડતી હતી ત્યારે જે તે સમયે જે થાપણદારોને એ જરૂર પડતી હતી એ રકમ ઉપાડી શકતા હતા અને સુવર્ણકારો તે પહોંચ પર પોતાનો સહેરો કરી એ રકમ જે તે વ્યક્તિને આપતા હતા। ઔદ્યોગિક વિકાસની સાથે સાથે વેપાર વાણિજ્ય ઉદ્યોગ અને અન્ય પ્રવૃત્તિઓ પણ ધિરાણની માંગ વધવા માંડી। જે લોકો પાસે પૂરતી મૂડી ન હતી તે લોકો વ્યાજ આપીને ઊંચીના નાણાં લેતા થયા। સ્વાભાવિક રીતે જ તેમની નજર સુવર્ણકારો તરફ ગઈ અને ધીમે ધીમે સુવર્ણકારો પાસેથી વ્યાજે નાણાં લેવાની શરૂઆત થઈ।
સુવર્ણકારોને પણ અનુભવ પરથી સમજાયું કે લોકો તેમની પાસે મૂકેલી થાપણમાંથી રોજ ઉપાડ થતો નથી, પોતાની પાસે જે કુલ રકમ જમા થાય છે એમાંથી લોકો ઉપાડવા માટે અમુક જ આવતા હોય એવું જોવા મળે છે. વળી બીજા કેટલાક લોકો થાપણ જમા કરાવવા પણ આવે છે. આથી સુવર્ણકારોને લાગ્યું કે શાખ કે સદ્ધરતાને આંચ ન આવે એ રીતે થાપણનો અમુક હિસ્સો અમુક ભાગ બાકી રાખી રકમ ધીરી અને એના પરથી વ્યાજ કે નફો કમાઈ શકાય. પરિણામે જે લોકોને નાણાંની જરૂર હતી તેમની પાસેથી પૂરતી જામીનગીરીઓ લઈ નાણાં ધીરવાની પ્રવૃત્તિ શરૂઆત થઈ. સમય જતાં પ્રવૃત્તિ ખૂબ જ નફાકારક બનવા લાગી. સુવર્ણકારોએ થાપણ જમા કરાવનાર પાસેથી વ્યાજ કમિશન લેવાનું બંધ કર્યું. એટલું જ નહીં, થાપણ આકર્ષવા માટે થાપણ પર વ્યાજ આપવાનું શરૂ કર્યું. થાપણ પર આપવામાં આવતા વ્યાજદર કરતાં ધિરાણ પર લેવામાં આવતો વ્યાજદર વધારે રહ્યો અને આ બે વચ્ચેનો તફાવત એ સુવર્ણકારનો નફો બનતો હોય તેવું જોવા મળે છે. આમ બ્રિટિશ બેન્કિંગ વિકાસમાં આ એક અત્યંત મહત્વનું પરિબળ ગણાવી શકાય કે જેણે બ્રિટિશ બેન્કિંગ પ્રથાનો પાયો નાખ્યો છે એમ કહી શકાય. ત્યાર પછી જે ભારતીય બેન્કિંગ વ્યવસ્થાનો વિકાસ, તો ભારતમાં આધુનિક બેન્કિંગ પદ્ધતિનો વિકાસ જો કે બ્રિટિશ કાળના શાસન દરમિયાન જ થયો હોય તેમ માનવામાં આવે છે, પરંતુ ભારતીય બેન્કિંગ પદ્ધતિનો જે ઉદ્ભવ છે એ ખૂબ જ પ્રાચીન સમયથી હોય તેવું દસ્તાવેજી સ્ત્રોતો દ્વારા જાણી શકાય છે. આ અંગે અનેક ઐતિહાસિક પુરાવાઓ ઉપલબ્ધ છે. ઘણા પ્રાચીન સમયથી ભારતનો આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપારનો વિકાસ થયેલો જોવા મળે છે. ધંધા વેપાર સામે નાણાંની લેવડ દેવડ પર અનિવાર્ય બને છે, એટલે શરાફી ધંધો પણ આપોઆપ તેની સાથે વિકસે છે એ બાબત જોઈ શકાય છે. ઈસવીસન પૂર્વે 2000 થી 1400 વર્ષ પૂર્વે વૈદિક સમયમાં પણ નાણાં ધીરધાર થતી હતી જેનો ઉલ્લેખ જોવા મળે છે. એવા પુરાવાઓ વૈદિક સાહિત્યમાંથી મળે છે. ઈસવીસન પૂર્વે 500ના સમયમાં બેન્કિંગનો વિકાસ થયેલો પણ માલુમ પડે છે. એ જ રીતે ઋગ્વેદ અને અથર્વવેદમાં પણ નાણાકીય આપલેના ઉલ્લેખો થતા હોય તેવું જોઈ શકાય છે. 5મી અને 6ઠી સદીના બુદ્ધના ચકાટામાં સાહુકારોનો ઉલ્લેખ જોવા મળે છે, જેને શેઠ શબ્દથી ઓળખવામાં આવતા હતા. ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણના સમયમાં એક દંતકથા અનુસાર નરસૈયા ભગતે દ્વારકાના રામદાસ શેઠ પાસે હુંડી લખી હતી. મનુસ્મૃતિ અનુસાર બેન્કિંગનો ઉદ્ભવ ઈસુ જન્મ પહેલા થયો હોય તેવું જોવા મળે છે. જ્યારે ચાણક્યના અર્થશાસ્ત્ર મુજબ જોઈએ તો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં બેન્કરો હતા. બૌદ્ધ ધર્મના સાહિત્યમાં અને કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં નાણાં ધીરનાર અંગેનો ઉલ્લેખ છે. કૌટિલ્યએ તેમના પુસ્તક માં દેશી શરાફોની નાણાં પ્રવૃત્તિ તથા તે સમયે પ્રવર્તતા વ્યાજના દર 10 થી 15% અથવા તો 15 થી 20% જેટલો હોવાનું એક મંતવ્ય વ્યક્ત કર્યું હોય તેવું જોવા મળે છે. ત્યાર પછી સદીઓ દરમિયાન ઉધાર વ્યવહારનું મુખ્ય સાધન ગણાતી હુંડીનો પણ વિકાસ થયેલો હોય તે બાબત નોંધપાત્ર બની છે. મુઘલ રાજ્યની સ્થાપનાના શરૂઆતના વર્ષોમાં દેશમાં અવ્યવસ્થા અને અરાજકતા ફેલાઈ હતી. આમ છતાં ભારતમાં શરાફો પોતાનો ધંધો ચલાવતા હતા. તેઓ લોકો થાપણો રાખતા, વેપાર ઉદ્યોગ તથા બીજા કામો માટે નાણાં ધીરતા. જુદા જુદા રાજ્યોના શરાફો તેમની પાસે કામ કરવા સરકારથી મંજૂરી ટંકશાળો ચલાવતા અને હુંડીનું સાધન દ્વારા લેબર દેવની પટાવટ કરતા હતા. આમ જેને આપણે દેશી શરાફો કહીએ છીએ તેઓ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં પોતાનો વંશ પરંપરાગત ધંધો જ કરતા જણાય છે. 19મી સદીમાં યુરોપીય પદ્ધતિની બેન્કોમાં શરૂઆત થઈ. ભારતની ધીમે ધીમે એમાં શરૂઆત થઈ અને ધીમે ધીમે વિકાસ થતો હતો. આજે ભારતનું નાણાં બજાર દેશી તેમજ યુરોપીય પદ્ધતિથી કરતી જુદી જુદી બેન્કિંગ સંસ્થાઓમાં બનેલું જોઈ શકાય. ભારતમાં આધુનિક બેન્કિંગની શરૂઆત કલકત્તાની એજન્સી પેઢીઓનો ફાળો ઘણો જ મહત્વનો છે. આ એજન્સી પેઢીઓએ તેમની વેપારી પ્રવૃત્તિને સાથે સાથે બેન્કિંગ પ્રવૃત્તિ પણ અપનાવી હતી. મેસર્સ એલેક્ઝાન્ડર એન્ડ કંપની તથા ફર્ગ્યુસન એન્ડ કંપની ઘણી પ્રખ્યાત કંપનીઓ હતી.
આ એજન્સી પેઢીઓમાંથી જ ભારતમાં જોઈન્ટ સ્ટોક કંપનીની શરૂઆત થઈ. યુરોપિયન સંચાલન અને વહીવટી હેઠળ સ્થપાયેલી બેંક ઓફ હિન્દુસ્તાન ભારતની સૌ પ્રથમ બેંક હતી, જે એલેક્ઝાન્ડર એન્ડ કંપનીનું વિસ્તરણ હતું. આમ ભારતીય ક્ષેત્રે ભારત દેશમાં બેંકોનો વિકાસ થયો હોય એવું જોવા મળે છે. અત્રે આપણે આપણા એકમને પુનરાવર્તનના સ્વરૂપમાં આ બેન્કિંગ પદ્ધતિના વિકાસના સંદર્ભમાં ચર્ચા કરી. નેક્સ્ટ એકમમાં પણ આ જ વિષયના સંદર્ભમાં આ જ એકમના સંદર્ભમાં આગળ ચર્ચા સાથે ફરી મળીશું.